હાય, ફરીથી સ્વાગત છે તમારું મારી ચેનલ રંગીલું ફ્રાન્સમાં. હું આજે આવેલી છું ક્રૂઝ શિપ બનાવતી કંપનીની વિઝિટે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો ક્રૂઝ શિપ. ક્રૂઝ શિપનું નામ છે યુરેબિયા. તેની લંબાઈ આશરે 300 મીટર કરતાં પણ વધારે અને ફ્લોરની આપણે વાત કરીએ તો 23 ફ્લોર કરતાં પણ વધારે છે. તમે ટાઇટેનિક મૂવી તો જોયું હશે, તો કંઈક એ ટાઈપનું છે. અને આ આપણે ક્રૂઝ શિપની બનાવતી કંપનીની વાત કરીએ તો તે શેન્ચર એટલાન્ટિક છે કે જે સેન્ટ-નાઝારમાં આવેલી છે. સેન્ટ-નાઝાર ફ્રાન્સના પશ્ચિમ દિશામાં આવેલું છે. આપણે અંદર તો નથી જઈ શકતા, પણ આપણે બહારથી આપણે એક્સપ્લોર કરશું. બીજા ઘણા ક્રૂઝ શિપ છે તો આપણે તેને જોઈશું. આપણે શેન્ચર એટલાન્ટિકની વાત કરીએ કે જે વિશ્વના 5મા કે 6ઠા નંબરની સૌથી મોટી ક્રૂઝ શિપ બનાવતી કંપનીમાંથી એક છે. આ ક્રૂઝ શિપ બનાવતી કંપની એક વર્ષમાં 1 થી 1.5 શિપ તૈયાર કરે છે. અને આના માલિકની વાત કરીએ, ક્રૂઝ શિપના માલિકની વાત કરીએ આપણે તો MNC ક્રૂઝ તે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી છે. અને આપણે હવે આ ક્રૂઝ શિપને નજીકથી નિહાળીશું. તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે ઇન્ટિરિયર છે, જે કંપનીનો મેઇન ગેટ છે કે જ્યાંથી એન્ટર થઈ શકાય છે. પણ આપણી પાસે કાર્ડ ન હોવાને કારણે આપણે અંદર જઈ શકતા નથી. અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે લાલ કલરના ક્રોસબીમ આવેલા છે તે યુરોપના સૌથી મોટા ક્રોસબીમ છે. અને એનો યુઝ એક શિપ કે જેને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં તેનો યુઝ થાય છે. જોઈ રહ્યા છો આ શિપ તે કોઈ ક્રૂઝ શિપ નથી, તે મેન્ટેનન્સ માટે આવેલું શિપ છે. અને તે ગેસ અને પેટ્રોલને એક્સટ્રેક્ટ કરવા માટેનું છે. અને તમે અંદાજ લગાવી શકો છો કે અત્યારે કેટલા વાગ્યા હશે. નહીં, તમને તડકો જોઈને એવું લાગશે કે બપોરના 1 કે 2 વાગ્યા હશે, પણ અત્યારે રાતના 9 વાગવા આવેલા છે. આ વિડીયો સાથે અહીંયા સમાપ્ત થાય છે. અને આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયોને લાઈક કરજો, સપોર્ટ કરજો. બસ એટલું જ આજ માટે. ફરી મળીશું આવા